તો ખેડૂત મિત્રો, તમારા માટે બટાકાની ખેતી કરવા માટે 4 વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર, હાઈ લો મીડિયમ સ્પીડ વાળું ટ્રેક્ટર જે 39 HP નું જોરદાર ધમાકેદાર ટ્રેક્ટર જે લોકો બટાકાની ખેતીમાં ખાસ ઉપયોગ કરે છે. અને આ ટ્રેક્ટર 4 વ્હીલ ડ્રાઈવ જેમ કે પ્લાવ અને કલ્ટીમાં શું આના ફાયદા છે તેમનો જબરજસ્ત લોંગ વિડીયો ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં, જેમાં ખેડૂતોએ ખાસ એવી માહિતી આપી છે કે ટ્રેક્ટરમાં શું એવી ખાસિયતો છે, તેમજ જે મહિન્દ્રા લોકો જે આની ટીમ છે એ ટ્રેક્ટર વિશે શું કહેવા માંગે છે તથા શું કહે છે તે વધુ જાણવા માટે ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ રીલને વધુમાં વધુ શેર કરો એવી વિનંતી છે, જેથી કરીને અવારનવા વિડીયો તમારા સુધી પહોંચાડી શકું.